नमस्कार विद्यार्थी मित्रों, श्री भीम कॉमर्स हाई स्कूल भावनगर, धोरण 9 चित्रकला। हवे आजे आपणे चित्रकलामां अक्षर लेखन विषे शीखवाना छे। तो अक्षर लेखनमां आपणे शरूआत पहेला के डबल अक्षर केवी रीते लखी शकीए, बराबर। आपणे जे लखीए छे एमां सरखा अक्षर नथी आवता, तो ए अक्षर सारी रीते आपणे लखी शकीए, एटला माटे आपणे आजे ए सरस रीते लखी शकीए एटला माटे आपणे आजे आ डबल अक्षर शीखवाना छे। एमां आपणे पहेला अंग्रेजी अक्षरो शीखीए, बराबर। तो अंग्रेजी अक्षरो शीखवा माटे आपणे पहेला जे आपणुं ड्रॉइंग बुक छे, बराबर, स्केच बुक, ए स्केच बुकमां आपणे एक एक सेंटीमीटरने एवी आपणे आखा पेजमां ઉપરથી શરૂઆત કરીને અહીંયા જોઈ લેજો કે ઉપરનું પેજની આ ધરી, બરાબર, ત્યાંથી સ્કેલ રાખીને આપણે નીચે સુધી જેટલી રેખા આવે ત્યાં એક એક સેન્ટીમીટર ઉપર તમારે ટીક માર્ક કરવાનું છે। 1, 2, 3, 4 એવી રીતે એક એક સેન્ટીમીટર, એટલે જ્યાં સુધી તમારી બુકનું માપ હોય એ પ્રમાણે ત્યાં સુધી લઈ લેવાનું। એવી જ રીતે ડાબી સાઈડ અને જમણી સાઈડ પણ એવી જ રીતે એના ધરી ઉપર માપ લઈ લેજો, બરાબર। મોટી સ્કેલનો ઉપયોગ કરવાનો, એમાં એક એક સેન્ટીમીટરનું માપ આપી દેજો અને સામસામે પછી જોડી દેજો, એટલે આખા પેજમાં તમે આવી રીતે પહેલાં આડી રેખા લઈ લેવાની છે। એટલે આખા પેજમાં આપણે આડી રેખા દોરવાની છે। આડી રેખા થઈ ગયા પછી આપણે એક અક્ષર, એટલે કે એક અક્ષર કેટલા સેન્ટીમીટરનો રાખો, તો આપણે 4 સેન્ટીમીટરનો જ રાખવાનો, બરાબર। તો અહીંયા તમારે એક અંદાજિત ઊભી રેખા લઈ લેવાની અથવા તો માપ અહીંયાથી લઈ લેવાનું। તો અહીંયાથી 0 થી 4 સેન્ટીમીટર, એટલે અહીંયા જોઈ લેજો સ્કેલ રાખવાની આવી રીતે, અને 4 સેન્ટીમીટર ઉપર ટીક કરવાનું, અને બે અક્ષર વચ્ચેનું અંતર 1 સેન્ટીમીટરની જગ્યા છોડવાની છે, આ બે વચ્ચે 1 સેન્ટીમીટર, એટલે અહીંયા હું તમને આ ખાનો આપણે 1-1 સેન્ટીમીટરના એવા 26 ખાના તૈયાર કરવાના છે। હવે સમજાઈ જશે, બરાબર। એટલે આ 4 સેન્ટીમીટર અહીંયાથી એક ખાનું 4 સેન્ટીમીટરનો રાખવાનું, અને વચ્ચેની ગેપ 1 સેન્ટીમીટરની રાખવાની, અને ફરીવાર 4 સેન્ટીમીટર, એવા 26 ખાના આપણે તૈયાર કરવાના છે। તો એ પ્રમાણે ધ્યાનમાં રાખવાનું છે, અને અક્ષરની આ પહોળાઈ 4 સેન્ટીમીટર છે અને ઊંચાઈ એની 5 સેન્ટીમીટર રહેશે। એટલે ખાસ ધ્યાન રાખવાનું કે એ જે આડી રેખા થઈ ગયા પછી આપણે ખાના ગણી લેવાના, 1, 2, 3, 4 અને 5, આ 5 ખાના આપણે લેવાના છે, અને 6ઠું ખાનું આવે છે ત્યાં આપણે એ પણ અહીંયા પણ ભૂસી નાખવાનું, બરાબર, આ 6ઠું ખાનું। એટલે આવી રીતે આપણા ખાના આવા 26 ખાના તૈયાર કરવાના છે। તો આવી રીતે તૈયાર થઈ ગયા પછી આપણે અક્ષર લેખન શરૂ કરવાનું છે। આખા પેજમાં પહેલાં આડી રેખા થઈ ગયા પછી અહીંયાથી સળંગ રેખા તમારે લઈ લેવાની, જો આ અહીંયાથી 0 થી 4 સેન્ટીમીટર મેં અહીંયા દોરીને તૈયાર રાખ્યો, તો સળંગ 4 સેન્ટીમીટર લઈ લેવાનું, પછી પાછું 1 સેન્ટીમીટર પહેલાં માપ લઈ લેજો 1-1 સેન્ટીમીટરના, બરાબર, અહીંયા 4 સેન્ટીમીટરના 4 સેન્ટીમીટર, પછી 1 સેન્ટીમીટર જગ્યા છોડવાની છે। તો તમે આવી રીતે આખી સ્કેલ મૂકી દો, તો અહીંયાથી 0 થી 4 ઉપર, 5 ઉપર, પછી 9, 10, પછી 14, 15, 19, 20, 24, 26 અને છેલ્લે 29 પર આવે, બરાબર। તો એવી રીતે તમારે માપ લઈ લેવાનું છે, એવી રીતે ઉપર લઈ લીધું પછી નીચે લઈ લીધું, અને આવી રીતે ઊભી રેખા લઈ લેવાની છે। ઊભી રેખા આ લઈ લીધા પછી તમારે ખાના આપણે 5 ખાનાવાળા બોક્સ તૈયાર કરવાના છે। તો 1, 2, 3, 4 અને 5 આટલું થઈ ગયું પછી તમારે આવી રીતે ખાના બધા છૂટા પાડી દેવાના, જો અહીંયા મેં સળંગ રાખ્યા છે, જો આ પહેલું ખાનું છૂટું પાડ્યું, એવી જ રીતે આ બીજું ખાનું છૂટું પાડી દેજો, બરાબર। આમ 4x5 સેન્ટીમીટરના આપણે લંબચોરસ લેવાના છે। આ ચોરસમાં આપણે વ્યવસ્થિત હવે અક્ષર લેખન કરશું, એમાં પણ માપ 1-1 સેન્ટીમીટરનું રાખશો, એટલે ખૂબ જ સરસ રીતે આપણે લખી શકશું, બરાબર। તો એ કેવી રીતે આપણે કરવાનું છે એ આપણે જોઈ લઈએ, એટલે વધારે તમને ખ્યાલ આવશે। હવે પહેલો અક્ષર એ, તો એ લખવા માટે આપણે શું કરશું, તો એ લખવા માટે આપણે આ 4 સેન્ટીમીટરનું છે, બરાબર, આ ખાનું 4 સેન્ટીમીટરનું છે, તો અહીંયા આપણે 1 ઉપર અને અહીંયા 3 ઉપર ટીક મારે, એટલે કે ડાબી અને જમણી સાઈડ આ જે ચોરસ થયું ને એની ડાબી અને જમણી સાઈડ 1-1 સેન્ટીમીટરનું માપ લેવાનું ઉપરની સાઈડ, એવી જ રીતે નીચે ડાબી અને જમણી સાઈડ 1-1 સેન્ટીમીટર ઉપર મેં ટીક માર્ક કરી જ રાખ્યા છે, એ માર્ક અહીંયા મેં જો 1-1 સેન્ટીમીટર ઉપર આવી રીતે તમારે માપ લઈ લેવાનું છે।
जो आ माप थई गयुं पछी अहींयाथी फरीवार एक सेंटीमीटर उपर तमारे माप लई लेवानुं एटले ए दोरवा माटे खूब सरळता रीते आपणे लई शकशुं। जो आटलो थई गया पछी एने आपणे जोड़वानुं केवी रीते, अहींयाथी डाबी साइड जे उपर एक सेंटीमीटर लीधुं ने एने आपणे आ खूणामां लई लेवानुं आ चोरसने आवी रीते, बराबर। एवी ज रीते अहींया जमणी साइड आ एक सेंटीमीटरनो आ नीचेनो खूणो छे चोरसनो, एने आपणे जोड़ी देशुं। एवी ज रीते અહીંયા આપેલું છે, બરાબર। અહીંયા વચ્ચેનું એક સેન્ટીમીટર છે એને આપણે જોડી દઈશું ને નીચે એક સેન્ટીમીટરનું માપ છે। જો આવી રીતે આપણે કરશું તો એ આપણો તૈયાર થઈ જશે। જો એ એકદમ વ્યવસ્થિત તૈયાર થઈ જશે તો માપમાં થોડી ઘણી ભૂલ હશે તો વ્યવસ્થિત ન આવે, બરાબર। જો અહીંયા થોડુંક મેં માપમાં ભૂલ થઈ છે તે જો આવી રીતે લઈ લઈશું એટલે એ આપણો અહીંયા તૈયાર થઈ જશે। હવે એમાં આડી રેખા અહીંયા આવે છે એમાં તે આપણે અહીંયા ભૂસી નાખશું ને આ ઘાટ ઉપર નાખશું। જો આવી રીતે આ સ્કેલનો ઉપયોગ હું કરતો ને તમારે સ્કેલનો જ ઉપયોગ કરવાનો તો આપણો એ કમ્પ્લીટ થાય છે। હવે વધારે સારું દેખાય એટલા માટે આપણે વચ્ચેની જે આડી રેખા એ ભૂસી નાખશું, પછી બધું ભૂસી જ નાખવાનું છે, પણ અત્યારે હું આટલું ભૂસું છું તો તમને એ વ્યવસ્થિત દેખાશે, દેખાય છે ને। જો હવે આ આ ઘાટી રેખા કરી નાખશું, અહીંયા ઘાટી રેખા કરી નાખશું એટલે આપણો આ એ કમ્પ્લીટ થઈ જશે। તો આવી રીતે બધા તમને જ્યારે આમ જ લખો ને ત્યારે તકલીફ પડે છે, એટલે કે અક્ષર બરાબર નથી આવતા, તો આવી રીતે માપ લઈને આપણે કરવાનું છે। એવી જ રીતે હવે બીમાં, તો બી માટે પણ આપણે એક એક સેન્ટીમીટર આ ખાનામાં લઈ લેવાનું છે। જો અહીંયાથી એક સેન્ટીમીટર તમારે સ્કેલથી મેં માપ પહેલાંથી જ લઈ રાખ્યો છે, તમારે આવી રીતે માપ લઈ લેવાનું। જો આ ખૂણાથી એક એક સેન્ટીમીટરનું માપ ડાબી અને જમણી સાઈડ લઈ લેવાનું ખૂણા ઉપર, એટલું થઈ ગયા પછી જમણી સાઈડ તમારે પહેલું ખાનું નહીં બીજા ખાનામાં ખાલી ઊભી રેખા લેવાની અને નીચેથી બીજા ખાનામાં, બરાબર, એટલે કે ચોથું ખાનું જો આવી રીતે ઊભી રેખા લઈ લેવાનું। અને બીમાં અહીંયા પણ એવી જ રીતે અહીંયા પણ સામસામે આપણે ડાબી અને જમણી સાઈડ આવી રીતે લઈ લેશું, જો આવી રીતે બોક્સ જ લંબચોરસ અંદર બનાવવાનું, પહેલું બીજા ખાનામાં ત્રીજા નહીં ચોથા ખાનામાં આવી રીતે પહેલાં લઈ લેવાનું। જો આટલું થઈ ગયા પછી આ રેખા થોડીક આછી કરી દેવાની, પછી આપણું માપ તૈયાર થઈ ગયું, એને આપણે તમારે સ્કેલથી ઉપયોગ કર્યા પછી અહીંયા યુ આકાર બનાવી દેવાનો, બી માટે આ યુ આકાર, અહીંયા પણ આ યુ આકાર તમારે બનાવવાનો છે। એટલું થઈ ગયા પછી આના જે આપણે એક સેન્ટીમીટરનું માપ લીધું ને જો અહીંયાથી, તો એમાં મધ્ય પોઈન્ટ આપી દેવાનું એટલે કે ત્રીજા ખાનામાં, ત્યાંથી આપણે અહીંયાથી વણાંક આપવાનો, આને ટચ થાય એવી રીતે અહીંયાથી આમ, એટલે આપણું આ બી તૈયાર થઈ ગયું। હવે અહીંયાથી આ ખૂણા આપો તો તમારો બી કમ્પ્લીટ થઈ જશે। હવે તમને વધારે ખ્યાલ આવશે આ ભૂસી નાખો એટલે, જો એટલે બી તમારે જો વણાંક વ્યવસ્થિત બતાવશો તો ખૂબ જ સરસ આ બીનો આકાર થઈ જશે, બરાબર। તો આવી રીતે આ બીનો આકાર તમારે, તમને ન ખ્યાલ આવે તે વિડીયોને બે થી ત્રણ વખત જોશો એટલે વધારે ખ્યાલ આવશે। હવે સી માટે એવી જ રીતે, તો સી માટે પણ તમારે એવી જ રીતે માપ લઈ લેવાનું, ડાબી અને જમણી સાઈડ ચારે ખૂણામાં માપ લઈ લેવાનું છે। હવે એમાં સીમાં તમારે પહેલું ખાનું છોડીને બીજાથી એટલે કે બીજી ત્રીજી ચોથી અને પાંચ પાંચમી રેખા, બરાબર, આ રેખાને તમે જોડી દો એટલે તમારો સીનું આલેખન તૈયાર થઈ ગયું છે। જો આવી રીતે અહીંયા પછી વણાંક આપી દેજો, જો આ સળંગ જ રાખવાનું, આમાં જરૂર નથી ને તમારે, જો મેં આ વણાંક આપી દીધું, જો આ વણાંક આપી દીધું એટલે સીનું આલેખન થયું, પણ વધારે સારું દેખાય તો આપણે એક સેન્ટીમીટરનું જે માપ લીધું ને ત્યાંથી સહેજ અડધો સેન્ટીમીટર જેટલી તમારે આમ ઊભી રેખા લઈ લેવાની અને ઊંચાઈ પણ અડધો સેન્ટીમીટર જેટલી રાખવાની, ત્યાંથી સહેજ વણાંક આપી દીધું આમ, એટલે વણાંકવાળો જે સીનું આલેખન છે ને એ થઈ જશે,
जो आ रीते पछी आ भूसी नाखो कम्प्लीट आ रीते एटले अक्षर तमने खूब सरस देखाशे बराबर। पछी अहींया जे वणाक छे ए पण वणाक तमे आ रीते आपी दो बराबर। तो एवी ज रीते हवे आपणे डी में तो डी माटे पण आपणे जो एमां पण जमणी साइड एक सेंटीमीटरनो माप लई लेवानुं छे। जमणी साइड एक सेंटीमीटरनो माप लई लीधा पछी एमां सीनी जेम ज आ चार रेखाने आपणे जोड़वानुं छे। आ चार रेखाने आवी रीते जोड़ी देशुं। आ चार रेखाने जोड़ी दीधा रेखा पछी अहींयाथी आपणे अर्धो सेंटीमीटरनी जग्या छोड़वानी छे बराबर। अहींया बीजी रेखा पहेली नहीं बीजी रेखा पर अर्धो सेंटीमीटर अने नीचेथी बीजी रेखा पर अर्धो सेंटीमीटर जो आ आपणे जोड़ी देशुं। अर्धो सेंटीमीटरनी गेप राखीने आपणे लई लीधुं। पछी अहींयाथी एक सेंटीमीटर पछी अर्धो सेंटीमीटरनी जग्या छोड़ी पछी एक सेंटीमीटर उपर तमारे माप आपवानुं छे। अहींया एक सेंटीमीटर उपर एने आपणे जोड़ी देशुं। जो आटलू थई गया पछी एमां डी थई गयो छे पण आपणे ज्यारे वणाक आपशुं त्यारे ख्याल आवशे। तो अहींयाथी आम आवशे अहींयाथी बराबर। आ सीधी रेखा अहीं वणाक आपवानो छे अहीं सीधी रेखा राखो अहीं वणाक आपो आम आ खूणो आ खूणामां पण तमारे वणाक आपवानो छे। तो आवी रीते तमे वणाक आपशो तो आपणो आ डी नुं आलेखन कम्प्लीट थई जशे। पछी आ भૂસી નાખો બરાબર। જો તો ડી કમ્પ્લીટ થયો ઓકે તો આવી રીતે તમે આગળ બરાબર। હવે ઈ તો ઈ માટે પણ એવી જ રીતે આપણે આ એમાં આપણે ડાબી સાઈડ એક સેન્ટીમીટરનું માપ છે એના ઉપર સીધી સીધી રેખા ઊભી રેખાનું આલેખન વચ્ચે લેશો બરાબર। આખી સીધી રેખા આવશે ને એમાં બીની જેમ વચ્ચેની રેખા ઉપર જ આવશે। અહીંયા એક સેન્ટીમીટર ઉપર ખાલી બીજા ખાનામાં અને અહીંયા ચોથા ખાનામાં આપણે ઊભી રેખાનું આલેખન એટલે ઈ તૈયાર થઈ ગયું છે। અહીંયા અડધો સેન્ટીમીટરની જગ્યા આપણે છોડવાની છે એ અંદાજિત હું છોડું છું તમારે જો એટલે ઈ આપણો તૈયાર થઈ ગયો છે। તો ઈ માટે હવે આ થોડુંક ઘાટું કરી દેશો એટલે તમને અક્ષર વ્યવસ્થિત દેખાશે જો આ અક્ષર તમને ઈ કમ્પ્લીટ હવે દેખાશે થઈ ગયો ઈ। હવે ઈ આવડે એટલે તમને એફ આવડી જશે બરાબર। તો એફ માટે તમારે જો આ જ લેવાનું છે અહીંયા આવી રીતે લઈ લેશો એટલે તમને એફ દેખાશે બરાબર। તો આવી રીતે એફ તો એફમાં પણ આપણે લઈ લઈએ એટલે એફ આપણે એફ તૈયાર થઈ ગયો છે આને તમે ઘાટું કરી દેશો એટલે દેખાશે વ્યવસ્થિત। તો આપણો આ એફ હવે જી તો જી માટે પણ ડાબી અને જમણી સાઈડ એક એક સેન્ટીમીટર બધા અક્ષરમાં એવી રીતે આવશે જ બરાબર। એક એક સેન્ટીમીટરનું માપ તો તમારે લેવાનું જ છે પછી જી માટે તો જી માટે આપણે સળંગ એમાં પણ આ ચાર રેખાને જોડી દેશું। આ ચાર રેખાને જોડી દીધા પછી અહીંયા સીની જેમ અહીંયા અડધો સેન્ટીમીટર આપણે ખાલી લેવાનું છે અને આને વણાક આપી દઈએ। અડધો સેન્ટીમીટર જ ઊભી રેખા દોરવાની છે આને વણાક આપતા જઈએ અહીંયાથી એટલે તમને વધારે ખ્યાલ આવશે। જો અહીંયાથી આને ઘાટું કરતા જઈએ જો આ આ વણાક આપી દે બરાબર। અહીંયાથી પણ આમ સહેજ વણાક આપી દે આટલો આકાર આપણે લઈ લેવાનો છે। અહીંયાથી પાછો વણાક
અને આ એક સેન્ટીમીટરનું માપ મેં લીધું ત્યાંથી અહીંયાથી પાછું ઉપર લઈ જવાનું છે, એક સેન્ટીમીટર આખું જોડી દેવાનું એક સેન્ટીમીટર, અહીંયાથી ફરીવાર એક સેન્ટીમીટર જેટલું માપ લઈ લેશું અને અહીંયાથી અને આને જોડી દેશું એટલે આપણો ચી તૈયાર થઈ જશે. બરાબર, તો આવી રીતે જી. પછી એચ માટે સાવ સહેલું છે, એચ માટે તમારે બંને સાઈડ ડાબી અને જમણી સાઈડ સળંગ રેખા વચ્ચે આપણે છોડવાની ખાલી, એટલે કે ત્રીજું ખાનું છોડી દેવાનું એવી જ રીતે, એટલે એચ તૈયાર થઈ જશે. જો હવે એને હું ઘાટું કરીશ એટલે હજુ વ્યવસ્થિત દેખાશે. આ એચ. હવે આઈ માટે, તો આઈ માટે આપણે શું કરવાનું છે, ઉપર એમાં એક એક સેન્ટીમીટર આવશે નહીં, એમાં આપણે આ 4 સેન્ટીમીટરનું ખાનું છે એટલે બંને સાઈડ આપણે 1.5 સેન્ટીમીટરની જગ્યા છોડવાની છે અને પહેલી નહીં બીજી રેખા, બરાબર, પહેલું ખાનું છે ને એની નીચેની રેખા ઉપર આપણે 1.5 સેન્ટીમીટર આ સાઈડ અને 1.5 સેન્ટીમીટર આ સાઈડથી લઈ લઈશું. બરાબર, બંને સાઈડ 1.5 સેન્ટીમીટરની જગ્યા એવી જ રીતે નીચેથી આપણે લઈ લેશું, આ 1.5 સેન્ટીમીટર ઉપર અને અહીંયા 8 સેન્ટીમીટર ઉપર આપણે રેખા લઈ લેશું એટલે આપણો આઈ જો. હવે હું આ ઘાટું કરીશ એટલે તમને બરાબર, તો આ રેખા આપણે 1.5 સેન્ટીમીટરનું અંતર રાખવાનું અહીંયાથી, અહીંયાથી 1.5 સેન્ટીમીટર, અહીંયાથી 1.5 સેન્ટીમીટર, બરાબર, એટલે 1.5 અને 2.5, આ 1.5 ઉપર પોઈન્ટ આવે છે, આ 2.5 ઉપર પોઈન્ટ આવે છે, આવી રીતે પોઈન્ટ આપી દેવાનો તમારે, એટલે તમારે આઈ થઈ જશે. તો એવા જેટલા મોટા અક્ષર કરવા હોય એ પ્રમાણે આપણે જે આડી રેખા જેટલા સેન્ટીમીટરની રાખીએ છીએ ને એટલા સેન્ટીમીટરની અક્ષરની પહોળાઈ રાખવાની છે, તો આપણે ગમે એટલા મોટા અક્ષર આપણે લખવા હોય તો લખી શકીએ. બરાબર, તો મેદાનમાં કે દિવાલ ઉપર મોટા અક્ષર લખાય છે તો આવી રીતે જ માપ લેવાય છે. બરાબર, તો ત્યાં આવી રીતે માપ લઈને લખાણ આપણે મોટા મોટા અક્ષરો જોઈ શકીએ છીએ, તે આવી રીતે લખાણ થાય છે. તો આ માપ લઈને કરીએ તો આપણે ગમે એટલા મોટા અક્ષર લખી શકીએ. હવે જે, બરાબર, જે માટે પણ આપણે 1 સેન્ટીમીટરનું માપ લીધું છે એમાં થોડુંક ફેરફાર, અહીંયા પહેલાં 1.5 સેન્ટીમીટરનું જ માપ, બરાબર, એટલે 1.5 સેન્ટીમીટર જમણી સાઈડ છોડી દેવાનું છે અને આ બીજી રેખા ઉપરથી 1.5 સેન્ટીમીટરનું અહીંયા માપ છોડીને આ 4 રેખાને આપણે જોડી દઈશું. પછી અહીંયા આપણે 1 સેન્ટીમીટર પછી અહીંયાથી લઈ લેવાનું 1 સેન્ટીમીટર, અહીંયા અહીંયાથી 1.5 અને અહીંયાથી 1, એવી જ રીતે અહીંયા આપણે 1 સેન્ટીમીટરનું માપ અહીંયા પણ લઈ લેશું. આ સળંગ, આ રેખા અહીંયા જે 1.5 સેન્ટીમીટરની છે ને એ આપણે અહીંયા સળંગ લઈ લેવાની છે, અહીંયાથી આ 1 સેન્ટીમીટરનું એ આ 4 રેખા જ આપણે જોડશું. પછી એટલું થઈ ગયા પછી પહેલી નહીં બીજી રેખા ઉપર ફરીવાર 1 સેન્ટીમીટરનું માપ આપણે લઈ લેવાનું છે અને ત્રીજી રેખા ઉપર 1 સેન્ટીમીટરનું માપ, એને પણ આપણે જોડી દઈશું. જો આને હવે હું ઘાટું કરીશ એટલે આપણને જે સરસ અક્ષર દેખાશે. બરાબર, તમે વ્યવસ્થિત સ્કેલનું માપ લઈને કરશો તો અક્ષર ખૂબ જ સરસ આવશે, તમારું નામ પણ વ્યવસ્થિત લખી શકશો. હવે કે, તો કે માટે પણ આપણે ડાબી સાઈડ સળંગ રેખા પહેલાં લઈ લેશું કે માટે, બરાબર, કે માટે સળંગ રેખા આવશે, એ આખી સળંગ રેખા લઈ લેવાની છે. પછી અહીંયાથી 1 સેન્ટીમીટરનું માપ લીધું એ અહીંયા આપણે લઈ લઈશું આ ખૂણામાં આવી રીતે. પછી
અહીંયાથી આ ખૂણામાં આવે પછી અહીંયાથી આ ખૂણામાં લઈ લેશું। જો આટલું થઈ ગયા પછી આ ખૂણો જે ઉપરનો ખૂણો છે ત્યાં સ્કેલ રાખીને આપણે આ ખૂણામાં લઈ લેવાનું અને આ લેખન કરવાનું છે અહીંયાથી। પછી બીજું છે એ આપણે આ એક સેન્ટીમીટરનું માપ છે એ આ ખૂણા પર રાખીને આપણે લઈ લેશું આમ। તો આપણો આ કે તૈયાર થાય છે બરાબર। આપણે નીચેનું લઈ લીધું છે, અહીંયા થોડુંક ભૂલ થઈ છે, જો આ ખૂણામાંથી આ ઉપરનો ખૂણો હશે બરાબર, આ જે ખૂણો છે અહીંયાથી અને આ ખૂણામાંથી આ એક સેન્ટીમીટર ઉપર આવશે, એટલે કે આપણો જો અહીંયા હું આ ઘાટું બતાવું એ પ્રમાણે તમે કે કરી શકશો બરાબર। અને આ પછી આ ભૂસી નાખો એટલે કે વ્યવસ્થિત દેખાશે। બધા જ અક્ષરમાં તમે આવી રીતે ભૂસી નાખો એટલે વ્યવસ્થિત દેખાશે। પછી એલ, તો એલ માટે બહુ સહેલું છે, એલ માટે તમારે સીધે સીધું અહીંયાથી આ રેખા લઈ જ લેવાની છે, એમાં વળાંક આપણે એટલા કંઈ આપવાના નથી બરાબર। એટલે એલ માટે બસ આવી રીતે, એટલે આપણું આ એલ, આવી રીતે અક્ષર તમે સરસ રીતે લખી શકશો બરાબર એલ। પછી આગળ હવે જઈએ આપણે એમ માટે, તો એમ માટે બંને સાઈડ એક એક સેન્ટીમીટરનું માપ લઈ લીધું છે, ડાબી અને જમણી સાઈડ, અને સળંગ રેખા બંને સાઈડ આપણે લઈ લેવાનું છે। જો આવી રીતે બંને સાઈડ એક એક સેન્ટીમીટરનું માપ લેવાનું, પછી જો આ એક સેન્ટીમીટરનું માપ છે ત્યાં સ્કેલ રાખવાનું, અને અહીંયા આપણે જે ખૂણો પડે છે જે ચોરસનો ખૂણો પડે ત્યાં આપણે એને સ્કેલ રાખવાનો, આવી રીતે આ એક સેન્ટીમીટર આ નીચેનો ખૂણો આવશે, એટલે અહીંયાથી આખી સળંગ દોરવાની જરૂર નથી, આ ત્રીજી રેખા સુધી આપણે લઈ શકીએ। એવી જ રીતે અહીંયા લેવાનું આપણો વી આકાર થાય એ પ્રમાણે, તો અહીંયાથી અહીંયાથી પણ આ બહારનો ખૂણો છે બરાબર એક સેન્ટીમીટર, અહીંયાથી એક સેન્ટીમીટરમાં ત્યાં સ્કેલનો પોઈન્ટ રાખવાનો, અને આ ચોરસનો ખૂણો પડે છે ત્યાં આપણે સ્કેલ રાખવાની, એટલે આવી રીતે આપણે લઈ લેવાનો અને આપણો વી આકાર અહીંયા થઈ જવો જોઈએ। તો વીને બંને સાઈડની જગ્યા વ્યવસ્થિત હશે તો જ એમ સારો દેખાશે, એટલે તમે જ્યારે ભૂલ કરશો તો આ ખરાબ જ દેખાશે, એટલે ખાસ ધ્યાન રાખજો, તમારે ભૂલ ન થાય તો આ સરખું આવશે, ભૂલ થશે તો આ વી વ્યવસ્થિત આવશે નહીં। એવી જ રીતે હવે એને ડબલ લાઈન આપવા માટે ઉપરનો આ ચોરસનો ખૂણો અને નીચે આ એક સેન્ટીમીટરનું માપ આપણે જ્યાં લીધું હતું ત્યાં સ્કેલ રાખવાની, અને ત્યાં આવી રીતે આ લેખન કરવાનું છે। એવી જ રીતે અહીંયા, અહીંયા પણ એવી જ રીતે આ અંદરનો જે ખૂણો આવશે અહીંયા એ આ એક સેન્ટીમીટર ઉપર આપણે સ્કેલ રાખવાની, અને ત્યાંથી આને જોડી દેવાનો, તો આપણો એમ વ્યવસ્થિત તૈયાર થઈ ગયો છે। હવે આ ભૂસી નાખો એટલે એમ આપણને દેખાશે, જો એમ હવે અહીંયા હું ઘાટું કરીશ ત્યારે વધારે તમને લાઈટ થશે, તો આપણો આ એમ તૈયાર થઈ ગયો છે બરાબર। તો એમ આવડે એટલે એન આવડી જ જશે, તો એમાં પણ એવી જ રીતે એમાં પણ બંને સાઈડ એક એક સેન્ટીમીટરનું માપ લઈ લીધા છે, અને સીધી રેખાનો ઉપયોગ કરીને આવી રીતે ઊભી રેખા લઈ લેવાની છે। એમાં પણ એવી જ રીતે અહીંયા આ બાર એક સેન્ટીમીટરનું માપ, અહીંયા આ લંબચોરસનો આપણે ખૂણો રાખવાનો નીચે, એને આપણે જોડવાનું આ ઊભી રેખાને, એવી જ રીતે આ ઉપરનો જે ખૂણો છે ત્યાં પોઈન્ટ રાખવાનો, અને અહીંયા એક સેન્ટીમીટર ઉપર જો આટલું જોડો એટલે તમારે એન તૈયાર થઈ ગયો છે। જો આ ભૂસી નાખશો એટલે આપણને એન દેખાશે,
जो आ एन आपणे खूबज व्यवस्थित देखाय छे बराबर। हवे हूँ आ थोड़ो घाटू करू आ अक्षर पा एन। हवे ओ माटे पण एवी ज रीते एक एक साइड सेंटीमीटरनुं माप लई लीधुं छे। ઉપરની આડી રેખાનું જે છે એ છોડી દેવાનું, નીચે એટલે કે અંદર નીચે આ ચાર રેખાને આપણે જોડવાનું છે, આ પોઈન્ટ પર રાખવાનું અને આ ચાર રેખાને જોડી દઈએ। એવી જ રીતે જમણી સાઈડ ચાર રેખાને આપણે જોડી દઈએ। જો આટલું થઈ ગયા પછી એને આપણે જો અહીંયાથી ઉપરથી આમ વળાંક આપી દેશું, અહીંયાથી વળાંક આપી દેશું, ખૂણામાં આપણે વળાંક આપી દઈએ। એવી જ રીતે અંદરની સાઈડ ખૂણાને વળાંક આપી દઈએ એટલે આપણો ઓ તૈયાર થઈ ગયો બરાબર। એવી જ રીતે હવે ઓ હવે પી આ તમે સરખું ઘાટું કરશો ને અક્ષર બધા ખૂબ જ સરળ, એટલે બધા અક્ષર તમારે વ્યવસ્થિત લખાઈ જાય પછી ઘાટા કરી દેવાનું, બધું ભૂસી નાખવાનું, આડી રેખા છે એ પણ ભૂસી નાખવાનું। હવે પી માટે તો પી માટે અહીંયા આપણે પહેલાં જમણી સાઈડ છે ત્યાં ખાલી પહેલું બીજા ખાનામાં આટલું બીમાં કર્યું તો એવી રીતે લઈ લેવાનું છે। એવી જ રીતે ડાબી સાઈડ પણ એવી જ રીતે આપણે લઈ લેશું, ત્યાં પણ આટલું લઈ લેવાનું, એમાં બીમાં કર્યું તો એવી રીતે અહીંયા ખાલી આપણે વળાંક આપી દઈશું બરાબર। આટલું થઈ ગયા પછી એક ખાનું અહીંયા છોડીને સળંગ રેખા લઈ લેશું, હા એટલે આપણું આ પીનું આ લેખન તૈયાર થઈ ગયું બરાબર। એવી જ રીતે હવે આગળ ક્યુ, તો ક્યુ માટે ઓનું જ આલેખન કરવાનું છે, નીચે ખાલી અહીંયા જો આ ઓનું આલેખન થઈ ગયું છે અહીંયા જ બતાવી દઈએ એટલે ખ્યાલ આવશે, ઓનું આલેખન થઈ ગયું છે ત્યાંથી આ ખૂણામાંથી આપણે આડી રેખા આવી રીતે લઈ લેવાનું, અહીંયાથી એક સેન્ટીમીટરનું માપ લેવાનું છે, અહીંયાથી એક સેન્ટીમીટરનું માપ લેવાનું છે અને અહીંયાથી આમ જોડશો ને એટલે આ ક્યુ થઈ જશે બરાબર। એટલે ઓ આવડે એટલે ક્યુ આવડી જશે, એટલે એ હું નથી બતાવતો। હવે ક્યુ આવડે છે ઓ પી ક્યુ, પછી આર, તો પી આવડે એટલે તમને આર આવડી જશે, તો પીનું આલેખન થઈ ગયું તો એમાં જ તમારે અહીંયાથી એક સેન્ટીમીટરનું માપ લેવાનું, એ આ ખૂણામાં લઈ જવાનું, આને જોડી દેજો અને અહીંયાથી આને એક સેન્ટીમીટરને જોડી દો એટલે તમારો આર તૈયાર થઈ જશે બરાબર। તો આવી રીતે તમારે જો અહીંયાથી આમ એટલે આ તમારો આર તૈયાર થશે, આ ભૂસી નાખો એટલે આર ને આ ભૂસી નાખો એટલે પી, એટલે પી આવડે એટલે આર તમને આવડી જશે ઓકે। હવે આગળ હવે એસ માટે, તો એસ માટે પણ એવી જ એક એક સેન્ટીમીટરનું માપ લીધું છે, ત્યાં આ પહેલું ખાનું છે એ છોડીને બીજા ખાનામાં ઊભી રેખા, પછી આ જ ડાબી સાઈડ એવી જ રીતે જમણી સાઈડ નીચેની સાઈડ પહેલું ખાનું નહીં બીજા ખાનામાં આપણે ઊભી રેખા લઈ લેશું આવી રીતે, એટલે આમાં આપણો એસ દેખાય છે જો અહીંયાથી આમ સીધો એસ, તો એના માટે આપણે ખાલી વળાંક આપી દઈશું ને એને વળાંક આપવું હોય થોડોક તો આવી રીતે આમ પણ આપણે આપી શકીએ બરાબર। તો આપણો આ એસ તૈયાર થઈ ગયો, તો આવી રીતે એસ થયો એટલે કે બે જગ્યાએ તમારે ધ્યાન રાખવાનું છે। હવે ટી માટે આઈનું જે માપ હતું એ જ પ્રમાણે અહીંયા આપણે દોઢ દોઢ સેન્ટીમીટરનું માપ લઈ લેવાનું બરાબર, આ પહેલું નહીં બીજા ખાના બીજી રેખા ઉપર, તો અહીંયાથી આ દોઢ સેન્ટીમીટર બરાબર અને આ અઢી સેન્ટીમીટર ઉપર લઈને તમે સીધી રેખા અહીંયાથી લઈ લેશો તો તમે ટી વ્યવસ્થિત થઈ જશે બરાબર। આ ટી હવે યુ, યુ માટે ઓમ ઓનું માપ જ લેવાનું છે પણ સળંગ લઈ લઈએ, તો યુ માટે અહીંયાથી આપણે આ સળંગ રેખા અહીંયા એક સેન્ટીમીટર એટલે કે નીચેથી બીજી રેખા અહીંયા સળંગ રેખા આપણે લઈ લેશું આવી રીતે વળાંક આપી દો એટલે યુ। હવે વીમાં એનું માપ જ લેવાનું છે, તો એ કેવી રીતે, તો આપણે ચારે ખૂણામાં એક એક સેન્ટીમીટરનું માપ લઈ લીધું અને
मध्य में पण एक सेंटीमीटर नुं माप लेवानुं। तो ये केवी रीते आपणे लेशुं ए पण जोई लईए। तो पहेला अहींयाथी आ एक सेंटीमीटर ने जोड़वानुं, अहींयाथी फरीवार एक सेंटीमीटर नो जोड़वानुं। आ सिंगल थई गयुं, हवे डबल माटे आने जोड़िए। अहींयाथी आने जोड़वानुं छे, बराबर। एटले आपणो आ वी, बराबर। हवे डबल्यू माटे आपणे एम में लीधुं ने, ऊंधो एम ज आपणे करवानो छे। थोड़ोक त्रासो आवे छे पण एवी रीते नथी करवो, आपणे एमनी जेम ज लई लेशुं। एटले पहेला बंने साइड ऊभी रेखा एक एक सेंटीमीटर डाबी अने एने जोड़ी देशुं, बराबर। जो आटलू थई गया पछी जो आ खूणो ए अंदरनी साइड राखवानो छे, आ बहारनो खूणो, तो आ अंદરની साइड आम लई લેશું। આ સાઈડ પણ એવી જ રીતે આ બહારનો ખૂણો, આ આપણે અંદરનો ખૂણો રાખવાનો છે આવી રીતે, બરાબર। એટલે નો ખ્યાલ આવે તો ધ્યાનથી વિડીયો જોઈ લેજો, એટલે ખ્યાલ આવશે। જો આ સિંગલ બરાબર થઈ ગયો તો પછી ભૂલ નથી, બરાબર। પહેલાં સમજાવ્યું એવી જ રીતે, હવે અહીંયા આ અંદરનો ખૂણો થાય, અહીંયા બહારનો ખૂણો થાય, તો એ પ્રમાણે આપણે અહીંયા પણ લઈ લેશું આવી રીતે જ। તો આ પછી અહીંયા પણ જે લંબચોરસનો ખૂણો થાય એને ધ્યાનથી, એટલે આ તમારો ઓકે ડબલ્યુ થઈ જશે, બરાબર। તો એમાં આપણે ભૂસીએ એટલે દેખાશે, જો આ એટલે એમનો ઊંધો આપણે આલેખન કરી નાખશું એમની જેમ, એટલે થઈ જશે જો આવી રીતે, ઓકે। આ તમે વ્યવસ્થિત ભૂસશો ને ત્યારે દેખાશે। હવે ડબલ્યુ પછી એક્સ, તો એક્સ માટે પણ આપણે ચારેક ખૂણા લઈ લીધા છે, જે એક્સ માટે તો બહુ સારું છે। એક્સ માટે આપણે અહીંયાથી ખૂણા જ લઈ લેવાનું, જો એક સેન્ટીમીટરના માપ તો લીધા જ છે, એક સેન્ટીમીટરનો અહીંયાનું માપ લીધશે ને એને આ ખૂણામાં લઈ લેવાનું, ને અહીંયા એક સેન્ટીમીટરનું માપ છે એને આ ખૂણામાંથી લઈ લેવાનું, બરાબર। પછી આ અહીંયા એક સેન્ટીમીટરનું માપ, આ ખૂણો, તે આ એક સેન્ટીમીટરનું માપ તે આ ખૂણામાં લઈ લેવાનું। અહીંયા આપણે છોડી દઈશું આમ જગ્યા વચ્ચે, એટલે પછી અહીંયાથી આ એક સેન્ટીમીટર નીચેનો જે ખૂણો છે ને એમાં લઈ લેશું, જો આવી રીતે આવશે અહીંયાથી, હા બરાબર। એવી જ રીતે આ ખૂણાથી અહીંયા એક સેન્ટીમીટરનું માપ છે એને આપણે જોડશો, એટલે આ એક્સ થઈ જશે। એક્સ આવડે એટલે એમાંથી જ વાય પણ થઈ જાય છે, તો એ આપણે એ પણ જોઈ લઈએ। હવે આ એક્સ થઈ ગયો એટલે એને આપણે વ્યવસ્થિત ભૂસી નાખીએ, એને ઘાટું કરી નાખીએ, બરાબર। તો હવે આગળ હવે વાય માટે પણ એવી જ રીતે આપણે લઈ લેવાનું, તો એક્સ આવડવો જોઈએ આપણને। તો આ ડાબી અને જમણી સાઈડ એક એક સેન્ટીમીટરનું માપ તો લેવાનું છે, આને આપણે અહીંયાથી આખું આલેખન નથી કરવું, ચાલો હાલું લઈ લઈએ, બરાબર। એવી જ રીતે આ ખૂણાથી આ એક સેન્ટીમીટરને જોઈ લે, એટલે એક્સ જ આપણે પહેલાં દૂર નાખીએ, એટલે તમને વધારે ખ્યાલ આવશે, આ એક્સ થઈ ગયો। પણ એમાં આટલું આપણે લઈ લેવાનું, બાકીનું આ ભૂસી નાખો, એમાં પણ આપણે 1.5 સેન્ટીમીટરનું છે પણ એ માપ ન રાખીને આમને આમ સીધી રેખા દોરી દેશું અહીંયાથી, તો આપણો આ વાય તૈયાર થઈ જશે, જો સરસ થયો ને। તો આવી રીતે વાય, હવે ઝેડમાં અહીંયા બતાવ્યું છે એ પ્રમાણે, જો પહેલી નહીં બીજી રેખા ઉપર એક સેન્ટીમીટરનું અહીંયાથી બીજી રેખા ઉપર, પહેલી રેખા ઉપર નહીં બીજી રેખા ઉપર લેવાનું છે, અને નીચેથી બીજી રેખા પર માપ લઈ લેવાનું, તો અહીંયા જમણી સાઈડ માપ લેવાનો, અહીંયા ડાબી સાઈડ, નીચે ડાબી સાઈડ, બરાબર। તો એને એક એક સેન્ટીમીટરનું માપ આપણે લઈ લીધા પછી એને આપણે હું
बताए प्रमाण जोड़ी देवा से। जो अँ एक सेंटीमीटर ने आ खूणा में लई ले आम अने आ एक सेंटीमीटर एने घाटू कर दे एटले आपड़ो छेड़ व्यवस्थित दिखाशे बराबर। तो आवी रीते तमारे अंग्रेजीना 26 26 शब्दों तैयार राखवाना छे एटले के लखीने तैयार करवाना छे। तो आ केवी रीते तमे वीडियो में बताव्या प्रमाणे ध्यानथी जोजो बराबर अने लखवानुं रहेशे। ओके, थैंक यू, बाय।